ટ્રેડિશનલ ભાતના પુડલા બનાવવા માટે અત્યારે મેં 2 કપ જેટલા વધેલા ભાત લીધા છે, જે આપણે બપોરે જમવામાં બનાવ્યા હોય અને વધ્યા હોય તે જ ભાત લીધેલા છે. હવે પુડલાનું બેટર બનાવવા માટે આપણે આ ભાતને એક મોટા બાઉલમાં લઈએ છીએ. અત્યારે મેં બાસમતી ભાત લીધા છે તો થોડા આખા છે, તો હું તેને આવી રીતે સ્પૂનથી દબાવી દઉં છું. તમને હાથેથી ફાવે તો તમારે હાથેથી પણ આવી રીતે દબાવી શકાશે. તમે આવી રીતે પણ કરી શકો છો, જેથી ભાત બહુ આખા ના રહે. હવે ભાતની અંદર હું આ ચણાનો લોટ ઉમેરું છું. આપણે અત્યારે 3 થી 4 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીએ છીએ. પછી આપણને જરૂર લાગશે તો આપણે 1 ચમચી એડ કરીશું. અને આ 2 ચમચી ચોખાનો લોટ ઉમેરું છું, જેનાથી ક્રિસ્પીનેસ પણ સરસ આવે. હવે તેની અંદર આ લીલી ડુંગળીનો સફેદ ભાગ ઉમેરું છું, જ્યાં 1 થી 1.5 ચમચી જેટલો છે તે ઉમેરું છું. આ એક ડુંગળી ઝીણી સમારીને લીધેલી છે તે લઉં છું. આ સૂકી ડુંગળી છે, પહેલા આપણે લીલી ડુંગળી લીધી હતી. લીલી ડુંગળી નહીં હોય તો ચાલશે. આ લીલી ડુંગળીના લીલા પાન લઉં છું, જે 1 થી 2 ચમચી જેટલા છે. આ 1 ચમચી મરચું ઉમેરું છું, જેને મેં ઝીણું ઝીણું સમારી લીધું છે. આ અડધા ગાજરનું છીણ લીધેલું છે. આ 1 ચમચી જેટલી કોથમીર ઉમેરું છું, જે ધોઈ અને સમારી લીધેલી છે. હવે આપણે આની અંદર મસાલા કરીએ, જેની માટે અત્યારે હું અડધી ચમચી જેટલો અજમો લઉં છું, જેને આવી રીતે હાથેથી મસળી અને એડ કરું છું. ચણાનો લોટ અને ભાત છે બંનેને પચવા માટે અજમો સારો. હવે આ બેટરને વધારે સારો ટેસ્ટ દેવા માટે હું અત્યારે અડધી ચમચી જેટલો મેથીનો અથાણાનો મસાલો એડ કરું છું. આનાથી ખૂબ સરસ ટેસ્ટ આવશે. આપણે લીલું મરચું તો ઉમેર્યું જ છે તીખાસ માટે. હવે ખાલી કલર માટે આ અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું ઉમેરું છું. આ અડધી ચમચી હળદર ઉમેરું છું. અડધી ચમચી ધાણા જીરું પાવડર છે. આ 1/4 ચમચી જેટલી હિંગ ઉમેરું છું. આ 3/4 ચમચી જેટલું મીઠું એડ કરું છું. જો તમારા ભાત મીઠાવાળા હોય તો તમારે એ રીતે મીઠું એડ કરવાનું. ફ્રેન્ડ્સ, આમાં આપણે ઈનો, સોડા કોઈ પણ વસ્તુની જરૂર નથી પડવાની, છતાં પણ એકદમ ટેસ્ટી પુડલા તૈયાર થશે. હવે આની અંદર આ 3 ચમચી જેટલું દહીં ઉમેરીએ છીએ. પછી આપણે જરૂર પડશે તો પાણી એડ કરીશું. આ બધું આપણે હાથેથી મિક્સ કરી દઈએ. ફ્રેન્ડ્સ, આપણા ઘરમાં ભાત દરરોજ બનતા જ હોય છે, અને ભાત જ્યારે પડ્યા રહ્યા હોય ત્યારે આવી કોઈ સરસ વાનગી બનાવીને બચ્ચાઓને દઈએ ને તો તે હોશે હોશે ખાઈ પણ લેશે. આપણે આમાં ચણાનો લોટ છે તે બાઇન્ડિંગ પૂરતો જ નાખવાનો છે. એકદમ ઢીલું બેટર આપણે આનું નથી બનાવવાનું. ફ્રેન્ડ્સ, તમને મારા આવા અવનવા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલા બેલ આઇકનને દબાવજો, જેથી મારી નવી રેસિપીસ તમને તરત મળે. અત્યારે હું આની અંદર હજી 1 ચમચી જેટલું પાણી એડ કરું છું. થોડું કઠણ છે એટલે હજી બીજી 1 ચમચી આપણે એડ કરીએ છીએ. ફ્રેન્ડ્સ, પહેલેથી બધું પાણી એડ નહીં કરી દેવાનું. જો બહુ ઢીલું બેટર થઈ જશે તો અંદરથી પુડલા છે તે ચડતી વખતે થોડા કાચા લાગશે. અત્યારે આપણું બેટર હવે પ્રોપર છે. હવે આપણે આના પુડલા બનાવીએ. ફ્રેન્ડ્સ, પુડલા બનાવવામાં અને શેકવામાં પણ એક ટ્રીક છે, તો તમે મારો વિડીયો લાસ્ટ સુધી જોજો. પુડલા બનાવવા માટે અત્યારે એક નોનસ્ટિક પેન મૂક્યું છે. ગેસની ફ્લેમ સ્લો છે અને લોઢી આપણી ગરમ થઈ ગઈ છે. હવે આપણે તેનું ટેમ્પરેચર ડાઉન કરવા માટે થઈને થોડું પાણી નાખીએ છીએ, જેનાથી લોઢીનું ટેમ્પરેચર થોડું ડાઉન થઈ જાય, એટલે આપણો પુડલો તરત બળી ના જાય પાથરતી વખતે. હવે આપણે આને આવી રીતે લેવાનું છે બેટરને. તમને ચમચાથી ફાવે તો તમારે ચમચાથી સ્પ્રેડ કરવાનો. અત્યારે હું આવી રીતે પાણીથી આવી રીતે હાથેથી દબાવતા પ્રેસ કરી અને કરી રહી છું. થોડો પાણીવાળો હાથ કરવાનો ફ્રેન્ડ્સ, જે સરખી રીતે પથરાઈ જાય. એકદમ પતલું નથી બનાવવાનું, આને થોડું આપણે મીડિયમ થીક રાખીશું. ફ્રેન્ડ્સ, આ રીત છે તે એકદમ ટ્રેડિશનલ રીત છે પુડલા કરવાની, કે આપણે હાથેથી તેને પાથરીએ છીએ. આપણો પુડલો સરસ પથરાઈ ગયો છે. હવે આપણે આને સાઈડમાંથી થોડું તેલ મૂકીએ છીએ. તમે ઘી અથવા બટર પણ લઈ શકો છો. હવે આ પુડલાને આપણે ઢાંકી અને 2 મિનિટ થવા દઈએ. ફ્રેન્ડ્સ, પુડલો ચડે છે ત્યાં સુધી હું તમને એક સ્પેશિયલ ટીપ આપું. આ પુડલાનું લેયર આપણે જાડું રાખવાનું થોડું, કેમ કે જો બહુ પતલું કરશો તો જ્યાં જ્યાં ભાત આવશે ને ત્યાંથી ફેરવતી વખતે તૂટી જશે પુડલો. એટલે બહુ પતલો પુડલો તમારે નહીં બનાવવાનો. હવે 2 મિનિટ પછી આપણે ખોલીને જોઈ લઈએ. આપણો પુડલો ઉપરથી આમ થોડો, જો તમે જોઈ શકો છો, કોરા જેવો થઈ ગયો છે. હાથમાં ચોટતું નથી. તો હવે આપણે આને ધીરે રહીને પલટાવીએ.
આપણો પુડલો સરસ રીતે પલટાઈ ગયો છે અને નીચેથી ગોલ્ડન ક્રિસ્પી પણ થઈ ગયો છે. હું તમને બતાવું. હવે આપણે બીજી સાઈડ એને તેલ નાખી અને ચડવા દઈએ. આપણે અડધી ચમચી જેટલું તેલ સાઈડમાંથી નાખીએ છીએ. અને હવે આપણે બીજી સાઈડ પણ એને ગોલ્ડન થવા દઈએ. હવે આપણે ઢાંકવાની જરૂર નથી, પણ આપણે મીડિયમથી સ્લો તાપે આ પ્રોસીજર કરવાની. ફાસ્ટ ફ્લેમ પર નહીં કરવાની, નહીં તો પુડલો બળી જાય અને અંદરથી કાચો રહે. હવે બીજી સાઈડ પણ આપણે પલટાવી લઈએ. ફ્રેન્ડ્સ, આપણે બંને સાઈડ એક વાર ચેડવી દીધો તો અત્યારે આપણે લઈ શકત, પરંતુ આપણે કેમ ના લઈ લીધો પુડલો? કારણ કે આ અંદરથી જે જાડાઈ છે તેમાં થોડું તમને ચીકણું અથવા કાચું લાગી શકે છે. તેથી આપણે હજુ બંને બાજુ એક વાર ચેડવશું. હવે આપણે આને પલટાવી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ ક્રિસ્પી પુડલો તૈયાર થઈ ગયો છે. ચોખાનો લોટ નાખીએ ને તેથી ફ્રેન્ડ્સ એકદમ ક્રિસ્પીનેસ આવશે. ભાતના પુડલા ફ્રેન્ડ્સ ઉત્તપમથી વધારે સારા અને ટેસ્ટી લાગે છે, કેમ કે ભાત પોતે પણ બાસમતી અથવા તો ચડેલા હોય છે, અને એટલે કે મીઠાશ હોય છે, અને તેની અંદર આપણે મસાલા કરીએ છીએ જે ડુંગળી ને બધું, તેનાથી તેનો સ્વાદ બમણો થાય છે. તો તમે જે સાદા ઉત્તપમ ખાવ ને તેનાથી પણ તમને આ પુડલા વધારે ભાવશે. ફ્રેન્ડ્સ, હવે તમારે જો બચ્ચાઓને વધારે ટેમ્પટિંગ કરીને દેવું હોય તો તમે આની ઉપર આ સમયે ચીઝ નાખી શકો છો, અને પછી તેને 2 મિનિટ મેલ્ટ થવા દેજો તો એકદમ પીઝા જેવો લુક આવશે. અને ખાતી વખતે કોઈને ખબર નહીં પડે કે આપણે વધેલા ભાતના પુડલા બનાવીને ખાધા છે. હવે આપણે આને ફેરવી લઈએ. હવે આપણો પુડલો બંને સાઈડ એકદમ પ્રોપર ચડી ગયો છે. ભાત પણ સરસ આવી ગઈ છે. તો હવે આપણે આને કાઢી લઈએ.